કેટલાક લોકો તમારી સામે કલાકો બેસીને વાત કરે અને એ જાય પછી એવું બને કે તમને કશું જ યાદ ના હોય. અને ઘણીવાર એવું બને કે કોઈ વ્યક્તિ બે જ વાક્ય વાત કરે, બે જ વાક્ય બોલે અને એ વાક્ય તમારા મનમાં અને જીવનમાં સતત ગુંજતા રહે. તો મહત્વનું શું છે? મહત્વના શબ્દો છે કે મહત્વની સાંભળવાની ક્ષમતા? આપણને ઘણી બધી વાતો ઘણા લોકો કરતા હોય છે, તો આપણે એને દિલથી સાંભળતા નથી. આપણને ઘણા લોકો ઘણી વાતો કરે છે, એ આપણે ગમે ત્યાં વાત કરી દેતા હોય. અને ઘણીવાર એવું થતું હોય કે આપણે જે સાંભળીએ છીએ એ સમજીએ છીએ અને જીવનમાં ઉતારવાનો પ્રયત્ન કરીએ છીએ. વાત બહુ સામાન્ય છે, પણ મનુષ્ય જીવનને ખૂબ સ્પર્શે છે. અને આ વાત ખૂબ સરસ રીતે 3 ઢીંગલીની વાર્તા દ્વારા આપણી સામે રજૂ કરવામાં આવી છે. આપણે જીવનમાં કોઈકને કશુંક કહેતા જ હોય અને આપણને વિશ્વાસ હોય કે આ વાત લાંબો સમય સુધી એના પેટમાં નહીં ટકે, એ ફેલાશે. આપણે ઘણા લોકોને વાત કરતા હોય ત્યારે આપણને એ પણ ખબર હોય કે આ વ્યક્તિ માત્ર માથું ધોણાવશે, આપણા શબ્દો એના કાનની દિવાલે અથડાશે, પડી જશે અથવા સોસરવા નીકળી જશે. અને ઘણી એવી જગ્યા હોય છે કે જ્યાં આપણે વાત કરીએ ત્યારે આપણને વિશ્વાસ હોય કે આ વાત એ વ્યક્તિ સાથે ઉપર જશે. આ ઘટનાને સરસ રીતે રજૂ કરવા માટે એક ઘટના બની. વિજયનગર નામનું રાજ્ય અને એના રાજા કૃષ્ણદેવરાય એ દરબાર ભરીને બેઠા હતા ને એક વ્યક્તિ આવીને એને એમ કહ્યું કે મારી પાસે 3 ઢીંગલીઓ છે, તમારી સામે મૂકું છું અને તમારે એ કહેવાનું છે કે આમાંથી કઈ ઢીંગલી મૂલ્યવાન છે, વિદ્વાન છે, ડાહી છે અને કિંમતી છે. હવે ઢીંગલીઓ 3 સરખી. તરત જ રાજાએ હુકમ કર્યો, એના વિદ્વાનોએ બધાએ જોવાનો પ્રયત્ન કર્યો, શરૂ કર્યો. ઢીંગલીઓ હાથમાં લીધી. ઢીંગલીની સાઈઝ સરખી, ઢીંગલીનો દેખાવ સરખો, ઢીંગલીનો વજન સરખો, એ જે ધાતુની જેની બનેલી હતી બધું જ સરખું. પણ કોઈ તાગી ન શક્યા કે ખરેખર આ 3 ઢીંગલીમાંથી વિદ્વાન ઢીંગલી, ડાહી ઢીંગલી, મૂલ્યવાન ઢીંગલી કઈ? અને એવા સમયે તેનાલીરામન નો પ્રવેશ થાય છે અને રાજા એને કહે છે. એ તેનાલીરામન ઢીંગલીને હાથમાં લે છે, બારીકાઈથી એનું નિરીક્ષણ કરે છે અને પછી એને ઢીંગલીના કાનમાં એક નાનકડું કાણું દેખાય છે અને એની કુશાગ્ર બુદ્ધિથી એને સમજાઈ જાય છે. એટલે તરત જ એક તાર મગાવે છે. તાર લઈને બધા કુતૂહલથી જોવે છે કે શું થાય છે. તાર મગાવે છે ને તાર બરાબર એક ઢીંગલીના કાનમાં પરોવે છે ત્યારે એ ઢીંગલીના બીજા કાનમાંથી એ તાર નીકળી જાય છે. તેનાલીરામન આ ઢીંગલીને એક બાજુ મૂકી દે છે. ત્યારબાદ બીજી ઢીંગલી ઉપાડે છે, એના કાનમાં તાર પરોવે છે તો એ તાર એના મોઢામાંથી બહાર નીકળે છે. એટલે તેનાલીરામન એ ઢીંગલીને પણ એક બાજુ મુકાવડાવી દે છે અને ત્રીજી ઢીંગલીને ઉપાડે છે. અને ત્યારે એ ઢીંગલીના કાનમાં તાર નાખવામાં આવ્યો તો એ તાર સામેના કાનમાંથી પણ ન નીકળ્યો, મોઢામાંથી પણ ન નીકળ્યો, એ પેટમાં ગયો. આ જોઈને તરત તેનાલીરામે કહ્યું કે મહારાજ, આ ત્રીજી ઢીંગલી છે કે જેના કાનમાંથી જે તાર ગયો એ પેટમાં ગયો છે, એ સૌથી વિદ્વાન છે, સૌથી કિંમતી છે, સૌથી સમજુ છે, મૂલ્યવાન છે. અને આખા રાજ્યમાં, આખા દરબારમાં સોપો પડી ગયો. અહીં ઢીંગલીના કાનમાં જે વાત ગઈ, જે તાર ગયો એ પેટમાં ગયો. આ શું બતાવે છે? આ આખી જે વાર્તા છે એ આપણા સમાજ જીવનને, આપણા મનુષ્ય જીવનને, આપણા સંબંધોની, આપણા સ્વભાવની ઓળખ બતાવે છે. સૌથી પહેલી વાત જે યાદ રાખવી જરૂરી છે કે જ્યારે તમે કોઈની વાત સાંભળો તો માત્ર સાંભળો નહીં, એને સમજવાનો પ્રયત્ન કરો. તેનાલીરામને માત્ર ઢીંગલી જોઈ નહીં, એને ઢીંગલીનું નિરીક્ષણ કર્યું. આપણે મોટાભાગે આવું કરતા હોય છે, માણસને એકવાર મળીએ, સામાન્ય જોઈએ અને એના આધારે એના પર આપણે આપણા લેબલ લગાડી દઈએ.
એના આધારે આપણે એનું મૂલ્યાંકન કરી લઈએ. પણ ના, શીખવાડ્યું તેને કે વ્યક્તિને તમારે અલગ અલગ સ્થિતિઓમાં જવું પડે, અલગ અલગ એને આયામોથી જવા પડે. તો જીવનમાં પણ આવું બનતું હોય છે. આપ જુઓ કે આપણે કોઈને વાત કરીએ વિશ્વાસે, તો એ વાત એ ગંભીરતાથી સાંભળે નહીં. હા, દેખાવ એવો કરે કે બહુ મન ભરીને સાંભળે, પણ આ કાનેથી સાંભળ્યું, આ કાનેથી એના જીવનમાં ગંભીરતા પણ નથી હોતી, કોઈ બાબતની ગંભીરતા હોતી નથી. આવા લોકોનું જીવન બહુ મહાન ન થાય, આવા લોકોનું જીવન સુખી થાય એ પણ એક પ્રશ્નાર્થ છે. આવા લોકો પર આપણા શબ્દો બગાડવાનો પ્રયત્ન ન કરો. બીજી એવી વ્યક્તિ હોય છે કે જેને તમે કંઈક કહો એટલે તરત જ બીજી જગ્યાએ બોલી દે. એ આ શબ્દનો વજન જ ઉચકી ન શકે. એના માટે કોઈની વાત છે ને, એ એની સ્થિતિ, એનો વિશ્વાસ નથી. આ વાત છે ને, એ એના માટે બીજા લોકો સાથે વાત કરવાનો મુદ્દો હોય છે. એના માટે આ એક મેટર છે. અને જ્યારે આપણે સાંભળીએ કે આપણે જેને વાત કરી હતી, આપણે જેને કહેલું કે કોઈને કહેતા નહીં, એ બીજાના મોઢે આપણે સાંભળીએ, ત્યારે આપણને વાત થઈ ગઈ, વાતની જાણ થઈ ગઈ એનું દુઃખ નથી લાગતું, આપણને વિશ્વાસ ભંગ થયો એનું દુઃખ લાગે છે. અને ત્રીજા એવા પ્રકારના વ્યક્તિઓ છે કે જેને તમે વાત કરો તો એ વાતને પચાવવાનો પ્રયત્ન કરે, એ પોતાના પેટમાં રાખે, અને યોગ્ય જગ્યાએ કદાચ કહેવાની જરૂર હોય, પહોંચાડવાની જરૂર હોય તો બહુ ગરિમાપૂર્વક, સમજણપૂર્વક, સમય જોઈને, પૂરી શિસ્તથી એ વાતને રજૂ કરે છે. તો જીવન, આપણે મનુષ્ય છીએ, આપણે પ્રત્યયનના, કન્વર્ઝેશનના, કમ્યુનિકેશનના પ્રાણીઓ છીએ. બીજા પ્રાણીઓ કરતાં આપણું કમ્યુનિકેશન સ્ટ્રોંગ છે, આપણી પાસે સંપૂર્ણ ભાષા છે, એટલે આપણી અભિવ્યક્તિ પૂર્ણ છે. પણ આ અભિવ્યક્તિ તમે ક્યાં કરો છો એ બહુ મહત્વનું છે. એટલે આ વાર્તા ઢીંગલીની નથી, આ વાર્તા મનુષ્યના સ્વભાવની છે. અને જો કોઈ વ્યક્તિએ આગળ વધવું હોય, કોઈ વ્યક્તિએ સાચા અર્થમાં સુખી થવું હોય, કોઈ વ્યક્તિએ સંતોષપૂર્વકનું, સાદું અને સરસ મજાનું આનંદ કરતું જીવન જીવવું હોય તો એને પાતાળ પેટા થવું પડે. તમે એવા વિશ્વાસપાત્ર બનો કે વ્યક્તિ આનંદથી ખુલ્લા મને તમારી સામે વ્યક્ત થાય, એને હળવાશ થાય, અને તમે એવા પાતાળ પેટા બનો કે એ વાત તમારી સાથે જાય. અંતમાં એક જ વાત કહીશ કે જો તમારી આજુબાજુમાં આવા લોકો હોય તો જે લોકો એક કાનેથી સાંભળે, બીજા કાનેથી કાઢે, એમાં આપણો સમય બહુ બરબાદ ન કરવો. જે વ્યક્તિ એક કાનેથી સાંભળીને બીજા લોકોને વાત કરે છે, એને તમારી મહત્વની ને અગત્યની વાત કદી ન કરવી. અને જે વ્યક્તિ ખરેખર પરિપક્વ છે, સમજુ છે, એની સામે આરામથી, મુક્તતાથી વ્યક્ત થવું. પ્રશ્ન હવે છેલ્લો કે તમે આ 3 ઢીંગલીમાંની કઈ ઢીંગલી છો? જો તમને મારી વાત ગમી હોય તો આ ચેનલને લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો, એન્ડ ડોન્ટ ફોરગેટ ટુ સબસ્ક્રાઇબ. સ્ટે ટ્યુન્ડ. નમસ્કાર.